કોઈ કનેક્ટિવિટી નહીં, કોઈ ઇશ્યુ નહીં, ખાલી 3 ઇડિયટ્સ વધી. ગુડ મોર્નિંગ ગાઈસ, ઇટ્સ 5:39 ઇન ધ મોર્નિંગ. હું ઉઠ્યો, અલગ ફ્રેશ થયો. બાકી બધા ટેન્ટમાં જેટલા લોકો છે એ સૂઈ રહ્યા છે અત્યારે. એન્ડ ફૂલ વરસાદ સાથે અત્યારે જગ્યા બ્રશ કર્યા પછી બ્રેકફાસ્ટ કરી. તો બ્રશ કરવાનું ત્યાં આગળ જાય, થોડું ઘણું ફ્રેશ થઈને મળું તમને. ગુડ મોર્નિંગ એવરીવન. અને ધામરિક માહિમ અમે લોકો હવે ટ્રેક માટે નીકળી રહ્યા છે. બસ તૈયાર છે. બ્રેકફાસ્ટ કરી લીધો અમે લોકોએ. બ્રેકફાસ્ટમાં મસ્ત હતું ઇડલી સંભાર અને મચ્છરવાળી ચામાં મચ્છર હતો. ઇલાયચી કહેવાય. હા, એટલે ઇલાયચી વાળી ચા ટેસ્ટ માટે હતો. હા, મચ્છરનો ટેસ્ટ સારો આવે. એટલે તો આ અમારા ટેન્ટ્સ. અમે લોકો હવે ત્યાં આગળ અમારું કેન્ટીન વાળો એરિયા, આ વોશરૂમ. હા, એટલે હવે અહીંયાથી નીકળીશું. આપણે કયા ગામ જવાનું છે આજે? અમે માલેગાંવમાં છીએ અત્યારે. બધું યાદ નહીં રાખતા આપણે. માલેગાંવમાં અત્યારે છીએ આપણે. એ ગમે તો આપણે એવું જ. હું તો છોડી જોવા આવ્યો તે ગોમ યાદ રાખું. અરે એટલે રાખવું પડે. અહીંયાથી પછી જઈશું બે વ્હીકલ્સ બદલી ટ્રેક કરીશું ડોન વોટરફોલથી પછી અહીંયા. હવે બસમાં બેસી નીકળીએ. કેવું ચાલે? ઊંઘ આવી. હા, આ લોકોને ખબર નહીં પડતી. ચાલુ બ્લોગમાં ફોન ડિસ્ક્લેમર આપીએ. મમ્મીનો ફોન નતો, આ વિડીયો ચાલુ હતો એટલા માટે. हमारे આગળ એક છોકરી બેઠી છે, એને હમણાં એવું કીધું કે વી મેરે ટેન્ટ में कुछ पड़ा है, फटाफट जाके कौन ले आएगा. એટલે એને એના ફ્રેન્ડ્સ સાથે વાત કરી. આ કોસ થઈ ગયો, હું જાઉં. અરે તને કીધું ફ્લેશ કરતા વધારે સ્પીડમાં જાઉં. ફ્લેશ પેલા સુપરમેનને જોવે ને એ રીતે બંને જણા મને જોશે કે આટલો સ્પીડમાં જઈને લઈ આવે. આવા અત્યારે અમે પ્રૂફ રેકોર્ડ કરી રહ્યા છીએ. માહિમે આખી ટ્રીપ કે તો હું ઊંઘ્યો જ નહીં. કેટલા સેકન્ડ થાય છે? પાછો અમને લોકોને ખોટા પડે કે હું તો ઊંઘ્યો જ નથી. 5 મિનિટ 10 મિનિટ છેલ્લા કલાકથી ઊંઘ્યો. ના બારીમાં ના મને બેસવા દીધો. મેં કીધું ભાઈ મારે વિડીયો રેકોર્ડ કરવા છે તો ના બેસવા દીધો. કે ના હું કરીશ. અને હવે શું કરવાનું? હમણાં બેબી ડોલ વાગતું હતું અને અમારી નજર એક બેબી ડોલ ઉપર હતી. અમે મિક્સઅપ કર્યું. બરાબર.
ના અમે લોકો ભૂલા નહીં પડ્યા, પણ બસ હવે અહીંયા સુધી જ આવે છે ખાલી. બસ અહીંયાથી હવે અમારે લોકોએ જવાનું એક પ્રાઇવેટ વ્હીકલમાં. હા, અને પછી ત્યાંથી ટ્રેક. શું થયું? બસ આવી, એમને પાછળ ઉતારી દીધા. આવું માણસ નથી. ડોન પાસેનો ગેટ છે. ડોન અહીંયાથી 8 કિલોમીટર થાય. ગરુડ છે, જટાઈ. બહુ જ મસ્ત છે નહીં? હા, યસ, આઈ સ્ક્રૂડ ઇટ. હા, વસ્તુ એ છે કે ભાઈ ગાડીઓ આવવાની, લાઈક અહીંયાથી જે ગાડી છે ને અમને અલગ ગાડી ઉપર લીધે છે. ઘણા બધા લોકો જતા રહે, અમારા માટે ગાડી છે જ. અમે જતા પેલા ત્યાં બોલાવા આવ્યા, કલે બેહી જાઓ સ્પેશિયલ બોલાવા આવ્યા. અહીંયાથી 1.5 કિલોમીટરનો ટ્રેક કીધો છે. પાછળના લોકો, બાકી લોકો પાછળ આવે છે, પણ અમે લોકો કીધું અમે લોકો અહીંયાથી નીકળી જઈએ, એટલે નીકળી ગયા. અને આ મરી ગયો છે બહાર. એ વરસાદ આ એ સખત વરસાદ પડી રહ્યો. એકચ્યુઅલી ઓછું બ્લોક કરી દીધું, મારું મોબાઈલ લઈને આવ્યો હતો અત્યારે. તમે 3 જણા ઓફિશિયલી ભૂલા પડ્યા હતી, કારણ કે અમારા આગળ જે લોકો નીકળ્યા હતા ગાડીમાં, એ લોકો આગળ નીકળી ગયા અને ઉતરીને ટ્રેક શરૂ કરી દીધો, અને પાછળના લોકોના આવવામાં હજી અડધો કલાક હતો. એટલે અમને એવું કહેવામાં આવ્યું કે તમે ચડીને નીકળી જજો. એટલે અમે લોકો નીકળી ગયા. હવે રસ્તામાં કોઈ છે નહીં, રોડ છે પણ ખબર નહીં લાઈક ક્યાં જવાનું છે, શું છે, કશું જ ખબર નહીં. અહીંયા કોઈ ટ્રેસ નહીં કોઈનો, કોઈ વ્યક્તિ નથી અહીંયા. એટલે અમે ઓફિશિયલી બેર ગ્રિલ્સ જેવા થઈ ગયા. પેલા અંકલ ને પૂછીએ, કાકા કાકા અંકલ માસી આ બાજુ ધોધ ધોધ ઓકે એ બાજુ છે. કોઈ ગયેલા પણ મળી ગયો. લેન્ડસ્લાઇડ નાની નાની થઈ જાય, કાંકરીઓ પડી જાય. ઇઝી ટ્રેક બી નથી, આ તો ખાલી ચાલવાનું છે. બરાબર. એટલે આ લોકોને કહેવા પ્રમાણે ડોન વોટરફોલ જે છે ને સાપુતારામાં, એ છે હિડન વોટરફોલ, ને બહુ જ ઓછા લોકોને ખબર છે કે આ જગ્યાએ કોઈ વોટરફોલ પણ છે. એટલે અમે જે ઓર્ગેનાઇઝેશનમાંથી આવ્યા, બહુ જ ખરા. હાલત ખરાબ થઈ.
નહીં, ખાલી 3 ઇડિયટ્સ વધી ક્લામાં બિયર ગ્રીલ જેવી હાલત કશું ઘંટો ભાઈ ખબર નહીં. અમારા ઇન્સ્યુન્સિબલ વાળા ગોળી ના ચો ફરે છે, કોણ શું કરે છે, ગાડી મૂતરીને આવી ની બે જણા ચો રખડે છે, કોઈ ખબર. અમે બિયર ગ્રીલ્સના જેમ ફરાઈએ, આ મચ્છરો ખાવાની ટાઈમ આવીએ. હવે એવું થાય કે ચકલીઓ બકલીઓ પાડીને હું ગરમ કરીને ખાતો હોય એવું થશે. જેવી હાલત ચો રખડીએ, એમાં ધુમ્મસ આવી ગયું, એકબીજાને મોઢાએ નહીં દેખાતા. જઈએ હવે જોઈએ, બતાવું હું તમને. એટલે વસ્તુ એકચ્યુઅલી એવી રીતે અત્યારે, હા સોરી, અમારું જે ટ્રેક હતું એનું નામ હતું ડિસ્કવર ધ ડાંગ્સ. અમે સિરિયસલી ડાંગને ડિસ્કવર જ કરી રહ્યા છીએ અત્યારે કે સારું ડોન વોટરફોલ છે ક્યાં. આ તો કે 2-3 ભગવાન રૂપી માણસ મળ્યા જે કહી રહ્યા હતા અત્યારે કે ભાઈ આ આમ જાઓ ને તેમ કરો ફલાણું કરો. વાતાવરણ જુઓ, વાહ અવાજ તો આવે છે ઉપર. હા હા અવાજ તો આ બાજુથી બહુ આવે તારમી. પેલી વાર પેલા એમ જ કીધું હતું કે આમથી એની સાઈડ જે સાઈડ ઉભું ની સાઈડ જવાનું. જો આ નદી આ સાઈડ હતો જો. ઓકે ઓલમોસ્ટ હવે એક આ વોટરફોલ તો મળ્યું છે અમને, પણ નાનું છે મોટું છે કયું છે ગુજરાતમાં છે મહારાષ્ટ્રમાં છે કોઈ આઈડિયા નથી. સો યસ એ કોઈનો અવાજ સંભળાયો. 2 ધોધ હતા ને, એક નાનો ને એક મોટો. મોટો ઓલો છે કદાચ. અમે લોકો મળ્યા છે ખરી અત્યારે, પણ વી હેવ ડિસ્કવર્ડ આર ઓન રોડ, ઓન વે. કે તું જેટલી ફીસ લીધી છે ને એમાંથી રૂપિયા પાછા. ગજબ ઘટના થઈ ગઈ, ગજબ ઘટના યાર. આ ટ્રેક કેવાય. ધીસ ઇઝ કોલ્ડ ઓરિજિનલ ટ્રેક, ટ્રુ. ઓકે હવે આ રિયલ ટ્રેક છે ઉપર તે. અહીંયાથી પડીશું ખોટા. હું આ બંધ એ સીડીઓ છે. વોટરફોલ આગળ વધીએ, ટી શર્ટ બદલીને નાહવા જઈશ. ધાર્મિક એક વોલેન્ટિયર મળ્યો કે શું થયું એટલે એ બધે એક્સપ્લેન કરવા રહ્યો એમને, અને પાછળ રહી ગયો. શું થયું? રેડી? તો આ છે ડોન વોટરફોલ ડાંગનો. અમે 3 જણા અંદર હમણાં નહીં આવ્યા છે અને ગજબ એક્સપિરિયન્સ, ગજબ. આમ જેટલા થાક્યા હતા ને ખોવાઈ ગયા એના પછી, થોડું ઘણું ટેન્ટમાં રહ્યા પછી, એ બધો થાક અંદર ઉતાર્યો છે. શું કહેવું, જેમ જેમ પાણી નીતર્યું ને એમ થાક નીતર્યો છે અમારું ઉપર. સિરિયસલી એકાદ વખત તો વિઝિટ કરવું જુઓ, પણ કોઈ સારી ઓર્ગેનાઇઝેશન સાથે. થોડોક આગળ જવું, આગળ જઈને તમને બતાવું. સખત વોટરફોલ, હું અને અમારા સુચિંતક. વન ઓફ ધ બેસ્ટ એક્સપિરિયન્સીસ આઈ હેવ હેડ ઇન 2023. બહુ જ સરસ, બહુ જ સરસ, સિરિયસલી. મેઇન તમે જ્યારે વોટરફોલની અંદર નાહવા જાઓ ને, એટલે વોટરફોલ તમારા માથા ઉપર પડે, વચ્ચોવચ્ચ નહીં જવાનું, સાઈડમાં જવાનું. તમે સાઈડમાં જઈને પછી એના અંદર જઈને આવો તો ને બહુ મજા. યુ વિલ ફીલ સારું, એમ શાંત થોડું. પણ ખાલી ધ્યાન રાખવાનું, પડી વળી ના જાઓ. પડી વળી ગયા તો ગયા. અહીંયાથી બધે અહીંયાથી તણાતા જતો. હા પડીએ તો કોઈ થાય એવું નહીં. તમે વાગા પણ રોકાઈ ગયો, તમે તણાઈ ના જાઓ. તણાઈ ના જાવ ઇન ધ સેન્સ વાગે. હા આસપાસ ફૂટ. પણ એ ખરાબ, એ ઉપરથી ખરાબ. બસ તો આ છે. ઉપર હું બધા જોડે 1 સેકન્ડ તમે બે પાછળ આવી જાઓ, આપણે બધા ફ્રેમમાં આવી જઈએ હતા.
12:36 ઇન ધ આફ્ટરનૂન. અને અમે લોકો છે ને એ પેલો લાસ્ટ વિડીયો તમે જોયો અને પછી ઉતરવાનું શરૂ કર્યું. જોરદાર વરસાદ, એટલે ફોન તો કઢાય નહીં, નહીંતર આ જેટલું છે એ જતું રહેતું. એટલે હવે વરસાદ બંધ થયો ને અમે લોકો એન્ડ ટ્રેક જે જગ્યાએ શરૂ કરી વખતે કોઈ નહોતું, એ જગ્યાએ આટલી બધી ભીડ છે અત્યારે જવા માટેના. ગાડીઓ દેખાઈ અત્યારે. અને બરાબર ડિસ્કવરી ઉપર એક સિરિયલ આવતી હતી પહેલાં, એ સ્ટુડન્ટ બી અલાઈવ. એની અંદર આવા બધાના કિસ્સાઓ આવતા હતા. કોઈએ જોયું હોય તો કે કોઈ વ્યક્તિ જંગલમાં ગયું હોય, પહાડોમાં ગયું હોય સમવેર, અને ત્યાં આગળ એ ભરાઈ રહે કોક કારણોસર, અને પછી એટલે ત્યાંથી એકલા વ્યક્તિ હોય, 2 જણા હોય, રેસ્ક્યુ થઈને બહાર આવે. બહુ જ મસ્ત સિરીઝ હતી એ રહી. કોઈ ના જોઈ હોય યુટ્યુબ પર કદાચ મળતો હતો. એટલે અમને અત્યારે એ જ ફિલિંગ મળી કે ચાલો કોઈ નહોતું, થોડા તો ભૂલા પડ્યા હતા. અને પછી બધી પબ્લિક અમારી મળી, ધોધમાં નાહવા ગયા. અને સરસ વ્યૂ મળ્યો. સો યસ, ફીલિંગ હેપી. વરસાદ હતો મીન પેલા ના એને આપણે ઉપર જતા હતા ને એટલે મીન કીધું બ્લોગ ઉતારવાનું હોય કે ના હાલ નહીં, એ તો બ્લોગની સ્ટીમ ટ્રેકિંગ કરતા આવો, ટ્રેકિંગ ટ્રેકિંગ તો ભૂયા આવું ઉતારી દઈએ. કપડાં બદલીને ગાડીમાં બેઠા. હવે કપડાં બદલવાની જે જગ્યા હતી ને ત્યાં આગળ 20 રૂપિયા આપવાના હતા. કૂદી ગયા પાછળ. તારાનું અનએક્સપેક્ટેડ વેધર. તડકો છે અત્યારે ફૂલ. અમે લોકો અત્યારે અમારે જે બસ અમને જે જગ્યાએ ઉતારે છે ત્યાં આગળ આવી ગયા. આ જટાયું છે, ગરુડ છે, શું છે જોવું પડશે શું છે. અત્યારે હાલ હવે બસની રાહ જોઈશું. બસ આવે એના પછી અહીંયાથી નીકળીશું. તો બેસિકલી ડોન વોટરફોલ બહુ જ બધા લોકોએ હજી એક્સપ્લોર નથી કર્યો આ લોકોને કહેવા પ્રમાણે. એટલા માટે એક સારો અમથો એક્સપિરિયન્સ છે ગુજરાતના અંદર રહીને ગુજરાતનું કોઈ આવી એક જગ્યા ડિસ્કવર કરવી, જે અમારા લોકોએ તો સિરિયસલી ડિસ્કવર કરવી પડી, કારણ કે અમારા ઓર્ગેનાઇઝેશનવાળા તો મૂકીને જતા જ રહેતા. સો યસ, બધું પતાવીને વોટરફોલમાં નાહીને, અને વોટરફોલની અંદર છે ને મોબાઈલ લઈ જવા એવો હતો નહીં. અમે લોકો નાહ્યા, અમે સારું એવું નાહ્યા, કલાક 2 કલાક જેવું નાહ્યા, બટ અંદર મોબાઈલ લઈ જવા જેવો નહોતો, કારણ કે પલળી જતો, બગડી જતું. એટલું વાત હું વરસ રહીને બ્લોગિંગ કરી રહ્યું અત્યારે, વરસ પછી કદાચ. હા, તો ભૂલી ગયું હતું ઘણું બધું શું કરવાનું. પહેલાં બી એટલું નહોતું આવડતું, એના પછી તો હા મોટું થયું. સો બેર વિથ ઇટ, બટ આઈ ટ્રાઈડ માય લેવલ બેસ્ટ કે મારી નજરે તમને સાપુતારા જે રીતે અમે એક્સપ્લોર કરી રહ્યા છીએ, હું શું ફીલ કરું છું, અમારા આ બંને ફીલ કરી રહ્યા હતા, એ નજરે તમને સાપુતારા બતાવું.
ઓકે તો ટેન્ટ અંદરથી આવું લાગે છે બહારથી પ્રોપર ટ્રેક પતાવીને આવ્યા, ધોધમાં જઈને આવ્યા, નહીં આવ્યા, કેવું લાગ્યું? બસમાં ના મજા આવી, બાકી તો ટ્રેક હા છેલ્લા 15 મિનિટ આને બહુ મજા આવી. એ તો અશ્લીલ બ્લોગ થઈ ગયો. ચાલ મળીએ થોડા ઘણા ફ્રેશ થઈને હું વાત કરું. સો ઇટ્સ 5:55 ઇન ધ ઇવનિંગ. અમે લોકો ટેન્ટમાં અત્યારે અમારું પેકિંગ કરી રહ્યા હતા. પેકિંગ કરીને હવે આડા પડ્યા હતી. તો હવે કદાચ આ ટ્રેક અહીંયા ઘડી ઓફિશિયલી અમારો પૂરો થયો છે. કાલે હજી ગુજરાતનો હાઈએસ્ટ વોટરફોલ ગિરમલ વોટરફોલ જોવા જવાનો છે. સવારે વહેલા નીકળીશું અહીંયાથી અને એના પછી યુટર્ન પોઈન્ટ ઉપર જવાનું છે. ત્યાં ઘડી લંચ કરીને નીકળી જવાનું. લંચ કરીને ત્યાંથી અમદાવાદ માટે નીકળી જવાનું. સો હવે વ્લોગ ખાલી ત્યાં સુધીનો જ રહેશે કે ગિરમલ વોટરફોલ પછી સીધા મળીએ. Very good. હવે જેવા અવાજ છે આને રાખો તો કેમેરા આગળ જ રાખો. ગુડ મોર્નિંગ પીપલ. ઇટ્સ 6 o'clock in the morning અને બ્રશ મોડું વડું ધોઈને વી આર ઓલ સેટ કે બ્રેકફાસ્ટ કરીએ, કપડાં વપડા બદલીને અને પછી નીકળીએ અહીંયાથી. તો થોડું ઘણું અજવાળું થાય ને એટલે હું તમારી સાથે વાત કરું. ઇટ્સ ડે 3 અને આજે અમે લોકો ગિરામલ વોટરફોલ જવાના છીએ અને ગિરામલ વોટરફોલ વિઝિટ કર્યા પછી લંચ કર્યા પછી અમદાવાદ તરફ. સો યા વેરી હેપી મોર્નિંગ. એ સામાન પેકિંગ થઈ ગઈ ઓલમોસ્ટ બધી જ. છોટું બેગ જે બસમાં આવશે અમારી જોડે, મોટું બેગ જે બસમાં જ આવશે પણ ડીકીમાં.